સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ભેચડા ગ્રામ વિસ્તારમાં 8 કિલોમીટરનો રસ્તો ખરાબ હાલતમાં હોવાથી ગામના લોકોને અતિ ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે રસ્તા પર ખાડા રાજ હોય અને રસ્તો જ આખો ખાડામાં જોવા મળી રહ્યો છે. ભેચડા જસા પર ધોળી અને નારીચડાના રસ્તો જોડતો હતો અને અતિ ખરાબ હાલતમાં છેલ્લા 10 વર્ષથી રસ્તો ના બન્યો અને જેને રિપેરિંગ કરવામાં આવ્યો. હવેથી રસ્તાનો હાલત ગંભીર હાલતમાં ખરાબ થઈ છે. ગ્રામજનો અને અતિ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લાંબા સમયથી અમે રજૂઆત કરી છીએ અને અમારા ગામને જોડતો રસ્તો જે જસાતર દોડી અને નારચણા મુખ્ય માર્ગ છે અને આ રસ્તો અતિ ખરાબ હાલતમાં જે રસ્તો છેલ્લા 1 વર્ષથી બનાવવામાં આવ્યો નથી અને આ રસ્તો જલ્દી બનાવી આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. જ્યારે રસ્તો આટલો ખરાબ હાલતમાં જોવા મળે છે કે આવનારા અકસ્માતોનો ભય રહેતો નથી ને રાત્રિ દરમિયાન ઇજનેર સંસ્થામાં કામ આવ્યું હોય તો મુશ્કેલી પડી છે. જ્યારે ચોમાસા દરમિયાન રસ્તા ઉપર કોઈ મોટા ખાડા હોવાથી ચાલુ બહુ મુશ્કેલ હોય છે. જ્યારે બાળકોને સ્કૂલે જવા માટે પણ સમયસર ચાલી શકાતું નથી. ગામમાં આવતા જતા લોકોને ભારે વરસાદમાં વધારે હાલાકી ભોગવવી પડી છે. જ્યારે આ ઝડપી રસ્તો બનાવવામાં આવે જ્યારે 8 કિલોમીટરનો રસ્તો જસા પરથી વેચડા અને ધોળી નારીચીણા સુધીનો રસ્તો 6 કિલોમીટરનો એમ કુલ 14 કિલોમીટર જેટલો હોવાથી ઝડપથી કામ ચાલુ કરીને રસ્તો બનાવવામાં આવે તેવી રજૂઆત ગ્રામજનો કરી રહ્યા છે. જય ભારત. જયપાલ સિકનુપા ઝાલા ગામ ભેચડા. કાંગધરાથી ભેચડા આવવા માટે જસા પરથી 8 કિલોમીટરનો રસ્તો બહુ ખરાબ છે. ડિલિવરી કેસમાં બહુ તકલીફ પડે છે. હું ક્યારેક અમે રિક્ષામાં પેશન્ટને લઈ જઈએ છીએ ત્યારે એ બેસી શકતા નથી. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રસ્તા ઉપર ધ્યાન દેવામાં આવે. કેવી કેવી તકલીફો પડે છે? સ્કૂલના બાળકોને બધો ખાડા ખડી એવા આવે છે. કલાક અહીંયા ટાઈમ લાગે છે પહોંચવામાં. એટલે બહુ તકલીફ તો ઘણી બધી છે અને એવા રસ્તો થાય એવી અમારી નમ્ર અપીલ છે. કેટલા વર્ષથી આ રસ્તો આટલી જ હાલતમાં ખરાબ છે? 3 વર્ષ 2-3 વર્ષ અને આમ તો રસ્તો ઘણા સમયથી નથી બન્યો પણ છેલ્લા 2 વર્ષથી કન્ડિશન હાવ ખરાબ છે. પહેલાં તો તોય હાલ એવું હતું, અત્યારે તો સરકારશ્રીમાં જે માણસને આવીને ચેક કરવું એ કરી શકે છે કે આ રસ્તામાં હાલ એવું છે કે નહીં. જય ભારત. જય ભારત. જય માતાજી. એટલે આમ તો જુઓ ને તો ઘણા ટાઈમથી 10-એક વર્ષથી ભેચડા ધોરી જતો રસ્તો, ભેચડાથી ધાંગધ્રા જતો રસ્તો એટલો બધો બિસ્માર હે, એટલી બધી હાલાકી માણસોને પડે હે, તેની કોઈ તકલીફની વાત જ ન કરે. નાના છોકરાઓ હોય, નિશાળ સ્કૂલે જતા હોય તો અંદરથી પડી જવાની બીક એટલી બધી રહે હે. છોકરાઓના માવતરને એટલી બધી તકલીફો, એટલી બધી બીક, ડર લાગે હે કે છોકરો ઘરે પાછો આવે અથવા આપણે સ્કૂટર લઈને જતા હોય, ગાડી લઈને જઈએ તો પણ એટલો બધો ડર લાગે છે પત્નીને, ઘરના બૈરાઓને કે પાછો આવશે કે કેમ. એક્સિડન્ટ થવાની ભજી બહુ રહે. બૈરાઓને, લેડીઝને જે ડિલિવરીના કેસ હોય એ ક્યારેક તો રસ્તામાં થઈ જાય એવી ભીતિ. એટલી બધી તકલીફો આ ગામમાં રહેલી છે તો સરકારશ્રીને અતિ નિમ્ર, અતિથી અતિ એમને વિનંતી કરી કે બને તેટલો જલ્દી અમારો રોડ થાય. 10-10 વર્ષ થયા છતાંય કોઈ ને પાણી દરકાર નથી. આપે કે રજૂઆતો કરેલી આટલી બધી લેખિતમાં પણ પંચાયત દ્વારા અમારા સરકારશ્રીને અવારનવાર વિનંતી કરવા છતાંય કોઈ આનો ઉકેલ આવતો નથી. તો નમ્ર વિનંતી અને મીડિયા દ્વારા એક આ બધાને આપને જાણ કરવામાં આવે છે કે અમારો એ પ્રશ્નનો હલ થાય. જય હિન્દ. હું ઝાલા પ્રહલાદ છું. રોડ ગામડાઓને લગતા રોડ રિફ્રેશિંગનો ટાઈમ 7 વર્ષનો હોય છે. અમારા ગામનો જે રસ્તો ભેચડાથી લઈને જસાપરનો જે છેલ્લા 10 વર્ષ થઈ ગયા તે છતાં બનાવવામાં આવ્યો નથી. છેલ્લા 1 વર્ષથી અમે માર્ગ મકાન વિભાગમાં અરજી કરી છે તો 1 વર્ષથી મંજૂર થઈ ગયો છે પણ એ સમય આપે છે ને અત્યારે નવરાત્રિ સુધીમાં એ ક્યાંક બની જશે હવે એમ કહેવામાં આવે. આ રોડમાં શું શું સમસ્યાઓ છે? રોડમાં સાહેબ એવું થઈ ગયું હોય કે અત્યારે જોવો તમે રોડની હાલત, ઉપરથી કાંકરી નીકળીને નીચે સાઈડમાં વહી ગઈ છે. રોડ એટલી હદે ખરાબ થઈ ગયો, નીચેના પથ્થર નીકળી ગયા છે અને તે છતાં હજી સુધી બનાવવામાં આવ્યો નથી. એટલે તકલીફો શું શું થાય છે આ ખરાબ રોડના હિસાબે? ખરાબ રોડના હિસાબે તકલીફો એ થાય છે કે અહીંથી જસા પર અમારે જવું હોય, જે ધાંગધ્રાનો મેન રસ્તો છે, તે ખાલી અમારે 5 કિલોમીટર થાય એની જગ્યાએ અમારે 1/2 કલાક ની જસા પર સુધી પહોંચવામાં થાય છે. એટલા બધા ખાડા થઈ ગયા છે રસ્તામાં. અને જે વિદ્યાર્થીઓ જે સ્કૂલે જાય, બસનો ટાઈમ અમારે ધાંગધ્રા પહોંચવાનો જે 12-15 મિનિટનો હોય છે એની જગ્યાએ 1.25 કલાકમાં માણ ધાંગધ્રા પહોંચી શકે છે. અને જે કદાચ ઇમરજન્સી હોય, એમ્બ્યુલન્સ આવે, કોઈ ડિલિવરી પેશન્ટ હોય તો એના માટે પણ એમ્બ્યુલન્સ ટાઈમે 1.25 કલાક અહીંયા ધાંગધ્રા પહોંચવામાં હોસ્પિટલ પહોંચતા થઈ જાય છે, જેથી કરીને
પેશન્ટ ને ઇમરજન્સી વધી જાય છે. શું તમે તંત્ર ને તમારી શું છેલ્લી રજૂઆત છે? તંત્ર ને બસ એ જ રજૂઆત છે કે જે સમય અમને આપ્યો છે કે નવરાત્રી પહેલા તમારો રોડ નું કામ ચાલુ થઈ જાય તો એ પ્રમાણે ચાલુ કરી દે, બસ એવી જ રજૂઆત છે. બેસ્ટ 20 ન્યૂઝ સાથે ભગીરથસિંહ પરમાર, મૂળી.